नमस्कार मित्रों, स्वागत है अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना आ वीडियो में आप कुंवरबाई नू मामेरु योजना विषे माहिती मेळवीशुं। ते पहेला जो अपनी आ यूट्यूब चैनल पर नवा आवेला होय अने चैनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो चैनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकन प्रेस करी ऑल बटन पर क्लिक करी लेवा विनंती, जेथी करी अपनी चैनल पर ज्यारे पण आवी योजनाकीय के अन्य जमीन रेकर्ड ने लगती माहिती मूकवामां आवे त्यारे ते वीडियो नू नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आज नो अपनो आ टॉपिक। तो मित्रों, कुंवरबाईनु मामेरु योजना अने आ योजना अन्वये दीकरीना लग्न प्रसंगे रूपया 12,000 नी सहाय मळवापात्र थाय छे। तो योजनानी संपूर्ण माहिती मेळवा माटे आ वीडियो ने छेले सुधी जोता रहेजो, जेथी करी अने कुंवरबाईनु मामेरु योजना विशेनी माहिती तमने मळी जाय। तो चलो हवे आपणे विगतवार माहिती जोता जईए। तो मित्रों, ई समाज कल्याण पोर्टल पर आ योजना उपलब्ध छे अने योजनानुं नाम छे कुंवरबाईनुं मामेरुं योजना। जी हाँ मित्रों, ई समाज कल्याण पोर्टल पर हालमां आ योजना अन्वये ऑनलाइन फॉर्म भरी शकाय छे। तो हवे आपणे आ योजनानी विगतवार माहिती जोता जईए। तो मित्रों, हवे आपणे आगळ जोईए के कुंवरबाईनुं मामेरुं योजनामां लाभ लेवा माटे पात्रताना मापदंड शू शू छे। तो आपणे जोईए तो आवक मर्यादानुं धोरण ग्राम्य विस्तारमां रूपिया 1,20,000 तथा शहेरी विस्तार माटे रूपिया 1,50,000 राखवामां आवेलुं छे। त्यार पछी आगळ जोईए तो आ योजनानो लाभ छे તે કુટુંબની પુખ્ત વયની બે કન્યા સુધી લગ્ન પ્રસંગે આપવામાં આવશે। ત્યાર પછી મિત્રો, આપણે કુંવરબાઈનું મામેરું યોજના વિશે મળવા પાત્ર સહાય એટલે કે સહાયનું ધોરણ શું છે તેમાં વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓના લગ્ન પ્રસંગે ખર્ચમાં મદદરૂપ થવા માટે તારીખ 1/4/2021 પછી લગ્ન કરનાર કન્યાને સુધારેલ દર મુજબ રૂપિયા 12,000 સહાય ચૂકવવામાં આવશે। જ્યારે આ તારીખ પહેલાં લગ્ન કરનાર કન્યાને જૂના દર મુજબ રૂપિયા 10,000 સહાય ચૂકવવામાં આવશે। એટલે કે મિત્રો, જે કન્યાના લગ્ન તારીખ 1/4/2021 પછી થયા હોય તેવી કન્યાને સુધારેલા દર મુજબ રૂપિયા 12,000 સહાય મળવાપાત્ર થશે। જ્યારે આ તારીખ પહેલાં લગ્ન કરનાર કન્યાને રૂપિયા 10,000 જૂના દર મુજબ છે તે સહાય મળવાપાત્ર થશે। ત્યારબાદ મિત્રો, હવે આપણે જોઈએ કે રજૂ કરવાના ડોક્યુમેન્ટ એટલે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે। તો મિત્રો, કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતા કે વાલીનું આધાર કાર્ડ, સક્ષમ અધિકારીશ્રી પાસેથી મેળવેલ કન્યાની જાતિનો દાખલો જેમાં આર્થિક પછાત વર્ગના અરજદારે જાતિનો દાખલો જોડવાની જરૂર નથી। ત્યાર પછી આગળ જોઈએ તો સક્ષમ અધિકારીશ્રી પાસેથી મેળવેલ યુવકની જાતિનો દાખલો, ત્યારબાદ આગળ જોઈએ તો અરજદારનો રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડની નકલ પણ ચાલી જશે। ત્યાર પછી આગળ જોઈએ તો કન્યાના પિતા કે વાલીની વાર્ષિક આવકનો દાખલો, ત્યારબાદ કન્યાની જન્મ તારીખનો પુરાવો, ત્યાર પછી યુવકની જન્મ તારીખનો પુરાવો, ત્યારબાદ લગ્ન કંકોત્રી, ત્યાર પછી લગ્ન નોંધણી પ્રમાણપત્ર, બેંક પાસબુક અથવા તો રદ કરેલ ચેક જે યુવતીના નામનો હોવો જરૂરી છે, અને છેલ્લે જોઈએ તો કન્યાનો ફોટો। આમ આટલા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે જે તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર અરજી કરતી વખતે અપલોડ કરવાના રહેશે। તો આમ મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજનાનો લાભ લેવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે। તો મિત્રો, આ યોજના અન્વયે ફોર્મ ક્યાં ભરવું તેમાં જોઈએ તો ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરી શકાશે। તો તમે અહીંયા ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ જોઈ શકો છો, ઈ સમાજ કલ્યાણ .gujarat.gov.in આ વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે। તો તમે આ વેબસાઇટ ખોલશો એટલે આ પ્રમાણેનો ઇન્ટરફેસ છે તે તમને જોવા મળી જશે। તો અહીંયા તમે તેનો ઇન્ટરફેસ જોઈ શકો છો। તો આ ઉપરાંત મિત્રો, જમીન રેકર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ અને બીજી ઘણી બધી ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com મુલાકાત લેતા રહેજો। તે ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો અહીંયા તમે ટેલિગ્રામ ચેનલની લિંક પણ જોઈ શકો છો અથવા તો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો આ પ્રમાણેની ટેલિગ્રામ ચેનલ તમને જોવા મળી જશે। જો ઉપયોગી લાગે તો તેમાં પણ તમે જોઈન થઈ શકો છો અને જોઈન થવું એકદમ ફ્રી છે। તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।